જય હિન્દ દોસ્તો, મેથ્સના લેક્ચર નંબર 8ની અંદર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે। દોસ્તો, આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર ચાલુ કર્યું હતું લસા અને ગુસા, બરાબર, એટલે કે LCM અને H.C.F ચેપ્ટર ચાલુ કર્યું હતું, જેની અંદર કેટલાક લગભગ 2 વિડીયો મેં અપલોડ કર્યા છે, બરાબર, લસા અને ગુસાને અંતર્ગત। તો તેના અંતર્ગત આજે આપણે આ બીજો લેક્ચર આગળનો જોઈએ। હવે આપણે પરીક્ષાની અંદર એક આ રીતનો દાખલો પૂછાતો હોય છે। અહીં આગળ અપૂર્ણાંક આપેલા હશે કે 2 પંચમાંશ અને 8 દશાંશ નો તમારે કાં તો લસા શોધવાનું હશે કાં તો ગુસા, બંનેમાંથી એક વસ્તુ શોધવાનું પૂછાશે। તો તમારે કઈ રીતે શોધવું જોઈએ? તો મિત્રો, ઘણા મિત્રો શું કરતા હોય છે કે જ્યારે 2 પંચમાંશ અને 8 દશાંશનો માની લો કે પ્રથમવાર આપણે લઈએ, આ સંખ્યાનો આપણે ગુસા શોધવો છે। તો જ્યારે આ સંખ્યાનો આપણે ગુસા શોધવો હોય ત્યારે શું કરવું જોઈએ? તો ત્યારે બધા એવું કરતા હોય કે 2 અને 8નો ગુસા શોધતા હોય અને 5 અને 10નો ગુસા શોધતા હોય। તો એવું કરવાનું નથી મિત્રો, આપણે એકદમ શોર્ટકટ રીત વાપરવાની છે। પહેલાં સૂત્ર જોઈ લઈએ અને પછી આપણે સીધા આવી જઈએ દાખલા ઉપર। તો આનું સૂત્ર છે, 2 સૂત્ર બનશે આના, તો યાદ રાખીએ। બંને સૂત્ર કઈ રીતે બનતા હોય છે એ જોઈએ કે માની લો કે જ્યારે કોઈ પણ પ્રકારનો અપૂર્ણાંક સંખ્યાઓ આપેલી હોય તો ત્યારે આ અપૂર્ણાંક સંખ્યાનો અપૂર્ણાંક સંખ્યા હોય, આ અપૂર્ણાંક સંખ્યાનો જ્યારે પણ આપણે ગુસા શોધવો હોય તો યાદ રાખવાનું છે કે જે અંશ હશે, બરાબર, અંશની વાત કરી દો કે જે ઉપરની સંખ્યા હોય એને અંશ કહેવામાં આવે। તો અંશનો હંમેશા તમારે શોધવો પડશે ગુસા। અહીં પણ ગુસા, તો અહીં પણ આવી જશે ગુસા અને છેદનો આપણે લસા શોધવાનો છે। તો આટલું કરશો તો સીધો તમને જવાબ મળી જશે। અહીં આગળ 2 પંચમાંશ અને 8 દશાંશ આપેલું છે, તો આ બંને સંખ્યાનો આપણે માની લો કે પ્રથમવાર ગુસા જોઈએ। તો આ સંખ્યાનો ગુસા શોધવા માટે અહીં આગળ આપણી જોડે સંખ્યા પડી છે 2 પંચમાંશ અને 8 દશાંશ। તો આ બંને સંખ્યાનો આપણે શોધવો છે ગુસા। તો ગુસા શોધવો હોય તો આપણે શું કરીશું કે આ બંને એક અપૂર્ણાંક સંખ્યાઓ હોય તો આ બંને સંખ્યાઓની અંદર અંશનો ગુસા લઈશું। અંશનો ગુસા એટલે કે 2 અને 8નો આપણે ગુસા લઈશું। હવે 2 અને 8નો ગુસા કેટલો છે? તો સિમ્પલ વસ્તુ, જો ડાયરેક્ટ આવડતું હોય તો 2 મળી જશે, જો ન આવડતું હોય તો કઈ રીતે કરશો દોસ્તો? તો 2 ના ભાગ પડી જશે, તો 2 અને 8ના ભાગ પાડશો, 2 દુ 4 દુ 8, તો આ બંનેમાંથી કોમન શું નીકળશે? 2। તો આનો અંશનો ગુસા મળી જશે 2 અને છેદનો લસા કેટલો મળશે? તો લસા મેળવવા માટે શું કરશો? 5 અને 10નો લસા મેળવશો। 5 અને 10નો લસા કઈ રીતે મેળવશો? મેં તમને અગાઉના વિડીયોમાં શીખવાડ્યું હતું, ના આવડતું હોય તો એકવાર જોઈ લો। 5 અને 10 બંને માટે ભાગાકારની રીત એકદમ સિમ્પલ રહેશે। તો 5 5 એકા 5, 2 ભાગ ચલાવો પહેલાં, બરાબર, તો 2 પંચા 10, 5 એકા 5, 2 પંચા 10, તો આ બંનેનો લસા નીકળશે 10। તો અહીં તમારો જે જવાબ આવશે 2 દશાંશ આવે છે, એ 2 દશાંશ શું આવે છે કે આ 2 પંચમાંશ અને 8 દશાંશનો ગુસા તમે શોધી નાખો છો। તો એક જવાબ તમારો ક્લિયર થઈ ગયો। ફરી વાર સમજાવું છું દોસ્તો, જ્યારે પણ કોઈ પણ સંખ્યાઓ આપેલી, અહીં આગળ માત્ર 2 સંખ્યાઓ આપેલી છે, તો આ 2 સંખ્યાઓનો આપણે જ્યારે અપૂર્ણાંક આપેલા હોય આ અપૂર્ણાંકોનો ગુસા અને લસા શોધવાનો હોય છે। તો ગુસા શોધવું હોય તો આપણે સૂત્ર વાપરવું પડશે કે અપૂર્ણાંક આપેલી જે સંખ્યાઓ હશે આ અપૂર્ણાંક સંખ્યાઓનો ગુસા બરાબર અંશનો ગુસા અને છેદનો લસા। તો આપણે અંશનો અહીં આગળ 2 પંચમાંશ અને 8 દશાંશની અંદર 2 અને 8નો આપણે ગુસા શોધી દીધો, તેનો ગુસા આવે છે 2 અને એનો લસા શોધવા માટે 5 અને 10નો લસા શોધ્યો, તેનો લસા આવે છે 10। તો આ રીતે તમે એનો લસા શોધી આ બંને સંખ્યાઓનો ગુસા શોધી શકો છો। હવે આની આ સંખ્યાનો જો તમારે લસા શોધવો હોય તો કઈ રીતે શોધશો? તો લસા શોધવા માટે, અપૂર્ણાંકોનો લસા શોધવા માટે અંશનો હવે શું કરીશું? તો હવે અહીં આગળ સૂત્ર બદલાઈ જશે દોસ્તો। તો સૂત્રની અંદર શું થશે? કંઈ થોડુંક જ એક કોમન ફેરફાર થતો હોય છે, એ જોઈ લઈએ। કોમન ફેરફાર આવો થાય છે કંઈક કે અપૂર્ણાંક સંખ્યાઓનો લસા બરાબર અંશનો શું કરવાનો? હવે એકદમ સિમ્પલ છે કે અંશ હોય તો અંશનો તમારે લઈ લેવો પડશે લસા અને છેદ હોય તો છેદનો લઈ લેવો પડશે તમારે ગુસા। ઓકે, હવે અહીં આગળ જોઈએ અંશનો લસા, તો 2 અને 8, ફરીવાર 2 અને 8નો આપણે શું કરવો પડશે? લસા કાઢવો પડશે। તો અહીં આગળ જોઈ લઈએ, 2 આપેલા છે અને નીચે 5 આપેલા છે, અહીં 8 અને 10 આપેલા છે। તો અહીં આગળ 2 અને 8નો
લસા શોધવા માટે એકદમ સિમ્પલ ભાગાકારની રીત છે. આ રીત બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. શરૂઆતમાં પ્રેક્ટિસ કરજો, પછી ડાયરેક્ટ સીધે કઈ રીતે જવાબ આવે એ પણ તમે જાતે શીખી જશો. 2 એકા 2, 4 દુ 8, 1 2 દુ 4 અને 2 એકા 2. તો 2 એકા 2 બરાબર, 2 દુ 2 ચોક 8 અને આ રીતે કરી શકો તો 2 દુ 4 દુ 8. તો આ બંનેનો 2 અને 8નો લસા થઈ જશે 8. અને ત્યાર પછી એનો ગુસા શોધી નાખવાનો. 5 અને 10, 5ના અવયવો તો 5 અને 10ના અવયવો 2 5 10, 5 કોમન નીકળી જશે એટલે મળી જશે આ બંનેનો ગુસા 5 મળશે. તો આનો સાચો જવાબ શું આવશે દોસ્તો? 8 પંચમાંશ. આ આપણો મળી જશે, લસા મળી જશે આ બંને સંખ્યાઓનો. તો આ રીતે તમે જ્યારે પણ અપૂર્ણાંક સંખ્યાઓ આવતી હોય છે તો આ અપૂર્ણાંક સંખ્યાઓની અંદર તમે અપૂર્ણાંક સંખ્યાનો ગુસા શોધવા માટે આ સૂત્ર વાપરશો, એનું લસા શોધવું હોય તો આ સૂત્ર વાપરશો તો સરળતાથી તમારા દાખલાનો જવાબ આવશે. એક એક્ઝામ્પલ જોઈએ જેથી આપણને વધુ ખ્યાલ આવે. હવે અહીં આગળ માત્ર સિમ્પલ મેં કોન્સેપ્ટ લીધો હતો 2 રકમ માટેનો. હવે વધારે લઈએ, 3 રકમ લઈએ તો 3 રકમની અંદર શું થાય છે એ જોઈએ. તો 3 રકમની અંદર વાત કરું દોસ્તો તો અહીં આગળ એક રકમ આપેલી છે 2/3, પછી આવે છે 8/9 અને 10/27, 10/27. તો એ બંને સંખ્યાઓનો આપણે વારાફરથી ગુસા શોધીએ અને લસા શોધીએ. તો અહીં આગળ આ સંખ્યાનો સિમ્પલ જોઈ લઈએ. ડાયરેક્ટ સૂત્ર નથી મૂકતો, હવે ડાયરેક્ટ જ જોઉં છું કે આ સંખ્યાનો આપણે ગુસા શોધવો છે. તો ગુસા શોધવા માટેનું સૂત્ર શું છે દોસ્તો? અંશનો ગુસા. 2 8 અને 10. તો 2 8 અને 10 આ 3 સંખ્યાઓ હોય એ સંખ્યાનો ગુસા એકદમ સિમ્પલ નીકળી જાય છે. કોમન શું નીકળે છે? 2. આમાં પણ 2 આવેલા છે, આમાં પણ 2 આવેલા છે. જો ના આવડતું હોય તો 4 દુ 8, 5 દુ 10 કરશો તો 2 કોમન નીકળશે. તો અહીં આગળ તમારો મળી જશે 2 ગુસા. ત્યાર પછી કરવાનો છે છેદનો લસા. તો છેદનો લસા એટલે કે 3 9 અને 27. 3 9 અને 27 આ 3 સંખ્યાઓનો તમારે શું શોધવાનું છે? લસા. જો ના આવડતું હોય તો આ રીતે તમે 3 એકા 3, 3 તરી 9, 9 તરી 27, 3 એકા 3, 3 તરી 9, 3 એકા 3, 3 તરી 9 તરી 27. અહીં આગળ એક વસ્તુ તમને જો નોંધ કરી હોય તો ખબર પડશે દોસ્તો, 3 9 27 એ ત્રણેયની અંદર કોમન સંખ્યા આવતી હોય છે. તો દરેક સંખ્યા જ્યારે 27ની અંદર 9 આવી જતા હોય છે ને 27ની અંદર 3 આવી જતા હોય, એટલા માટે સૌથી મોટી સંખ્યા જેનો લસા બની જાય છે. બરાબર. માની લો કે બીજી એક સંખ્યા લઈ લો 5 અને 10, આની અગાઉની સંખ્યા. તો 5 સંખ્યા છે જે 10ની અંદર આવી જાય છે, આ બંનેનો લસા પણ 10 થશે. તો આ રીતે તમે ઝડપથી કોમનથી લસા શોધી શકો છો. તો તમે આ સંખ્યાનો આપણે શોધી લીધો ગુસા. બરાબર દોસ્તો. હવે માની લો કે આ 3 સંખ્યાનો તમને લસા શોધવાનું પૂછાયું. હવે એક્ઝામની અંદર આ જ રીતે પૂછાશે કે ભાઈ આ 3 સંખ્યાઓનો તમે લસા કેટલો થાય. તો તમારે ઉપરનો લસા અને નીચેનો લસા નથી કરવાનો, આ 3 સંખ્યાઓનો લસા કેટલો મળે. આ 3 સંખ્યાઓનો લસા શોધવા માટે આપણી જોડે સૂત્ર પડી રહેલું છે કે અંશનો તમારે લસા શોધી લેવાનો છે. અંશ એટલે કે અહીં જોવા મળે છે 2 8 અને 10. તો 2 8 અને 10, તો 2 8 અને 10 આ 3 સંખ્યાઓનો લસા શોધવો છે. તો એ 3 સંખ્યાનો અંશનો લસા શોધતું સીધું શોધવાનું છે. 2 એકા 2, 4 દુ 8, 5 દુ 10, 2 દુ 4, 5 ના 5, 2 એકા 2, 5 ના 5 રહેશે 5, 1 1 1, 5 દુ 10 દુ 20 દુ 40. તો બરાબર આ 3 સંખ્યાઓનો લસા 2 8 અને 10 એ 3 સંખ્યાઓનો લસા મળી જાય છે 40. પણ હવે નીચે શું કરવાનું છે કે છેદનો ગુસા શોધવાનો છે. તો છેદ કઈ સંખ્યાઓ આપેલી છે? તો છેદની અંદર આપેલી છે આપણી જોડે સંખ્યા 3 9 અને 27. આ 3 સંખ્યાઓનો આપણે શોધવાનો છે ગુસા. તો એ માટે સીધું જ વસ્તુ છે, જો ડાયરેક્ટ આવડશે દોસ્તો તો કઈ રીતે શોધશો? 3ની સંખ્યાની કોમન સંખ્યા કઈ છે? તો 3 કોમન થશે. ના આવડતું હોય તો અવયવો પાડી દેજો ફટોફટ. જેમ કે 3 3 તરી 9, 3 તરી 9 તરી 27, કોમન 3 નીકળે છે, 3 નીકળે છે, 3 નીકળે છે. તો આ 3 સંખ્યાઓનો ગુસા થઈ જશે 3. તો અહીં આપણને જવાબ મળશે 40/3. એ મળે છે આ સંખ્યાનો આપણને મળી જાય છે લસા. દોસ્તો ફરી એકવાર રિપીટ કરાવું છું કે જ્યારે પણ અપૂર્ણાંકો આપેલા હોય ત્યારે આ અપૂર્ણાંક સંખ્યાઓના લસા અને ગુસા શોધવાનું પૂછાય તો શું કરશો? જો તમારે અહીં જ્યારે સંખ્યાઓની અંદર ગુસા શોધવાનું પૂછાય તો અંશનો ગુસા કરી દેવાનો છે અને છેદનો લસા કરવાનો છે. એવું નહીં કે ગુસા એટલે બંનેનો ઉપર નીચે ગુસા કરી દેવું. ના, આ સૂત્રનો ઉપયોગ કરશો, શોર્ટકટ વાપરશો, એકદમ જવાબ આવી જશે. જો અપૂર્ણાંકોનો લસા શોધવાનું પૂછાય તો અંશનો લસા શોધી નાખવાનો છે
અને છેદનો ગુસા શોધી નાખવાનો છે. ત્યાં આગળ તમારો દાખલો પૂરો થઈ જશે દોસ્તો. આ માટેના બીજા દાખલા કરજો, પ્રેક્ટિસ કરજો, જેથી કરીને તમને વધુ સરળતાથી આવડી શકે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું હતું. હવે અને જો મિત્રો આપણો જો વિડીયો ગમતો હોય તો જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરીને આવા બીજા વિડીયો બનાવવા માટે અમને પ્રોત્સાહન મળતું રહે. જય હિન્દ, જય ભારત.